આ શ્લોક તો બોલાવ્યો હતો કે નહીં? હા, બોલાવ્યો હતો પ્રભુજી. થેન્ક યુ. થોડો ડિફિકલ્ટ શ્લોક છે અને આનું આપણે ભાવાર્થ વાંચન પણ થઈ ગયું હતું, બરાબર ને? થઈ ગયું. ઓકે, સો આપણે ચર્ચા કરી લઈએ આ શ્લોકની. વેરી ઇમ્પોર્ટન્ટ. ભીષ્મ પિતામહજી છે એ આગ્રહપૂર્ણ સ્વરમાં બોલે છે અને યુધિષ્ઠિર મહારાજને કહે છે, એટલે સર પંજરે એટલે કે સર એટલે કે બાણ અને પંજરે એટલે કે સૈયા, બાણ સૈયા ઉપર. શયાનમ એટલે કે સુતેલા. સુતેલા એટલે પેલા આંખો બંધ કરીને નસકોરા બોલાવતા હોય એવા નહીં, બરાબર ને? સુતેલા એટલે કે આડા પડેલા, એટલે કે હોરિઝોન્ટલ પોઝિશનમાં, બરાબર? અને ધ્યાનથી સાંભળી રહ્યા છે, વાતો પણ કરી રહ્યા છે. અને આઈ ડોન્ટ થિંક કે આવી સિચ્યુએશનમાં કોઈ સૂઈ શકે. હા, ચારુલતા માતાજી કહેતા હતા ને, રાતે ઊંઘ નથી આવતી. તકલીફ સારી ના આવે, તબિયત સારી ના આવે તો કેવી રીતે ઊંઘ આવે, રાઈટ? અને ભીષ્મ પિતામાં તો સરસૈયા ઉપર છે, સ્વાભાવિક રીતે ઊંઘ નહીં આવતી હોય. એટલે શયાનમ મતલબ કે સૂતેલા નહીં, પણ એ પોઝિશનમાં છે, સુવાની પોઝિશનમાં છે. ઋષિનામ ચ અનુસૃણવતામ એટલે કે બધા જ મહર્ષિઓની ઉપસ્થિતિમાં, વિવિધાન અનેક ધર્માન એટલે કે ધર્મોના બાબતમાં અપૃચ્છત પ્રશ્નો કર્યા. તો ભીષ્મ પિતામહને તમે જુઓ તો એક લાગણી ભર્યા સ્વરમાં ભીષ્મ પિતામહ બોલ્યા છે, આગ્રહ કરીને બોલ્યા છે ભગવાનને કે ભાઈ તમે અહીંથી જશો નહીં. ક્યાં સુધી ના જશો? સાંજ પડે ત્યાં સુધી, દેહ છૂટે ના ત્યાં સુધી, દેહ ના છોડું ત્યાં સુધી, હું મારી ઈચ્છાથી દેહ ના છોડું ત્યાં સુધી. હા, હું મારી ઈચ્છાથી દેહ ના છોડું ત્યાં સુધી. સો એટલે આગ્રહ કર્યો કહેવાય ને. તમે તમારા ઘરે કોઈ સ્નેહી આવે કે કોઈ મિત્ર આવે, તમે એને કહો ને કે ના ના ભાઈ આજે તો રોકાઈ જ જવાનું છે, અથવા તો આજે તો પ્રસાદ લઈને જવાનું છે, લાઈક ધેટ. તો આ તો કહે છે કે ભાઈ ના, તમે રોકાઈ જાઓ, હું નીકળું પછી તમે જાઓ. અને પછી યુધિષ્ઠિર મહારાજે જોયું કે ભાઈ ભીષ્મ પિતામહ હવે એકદમ જેને કહેવાય કે ઇમોશનલ છે, ઇમોશનલ અને જેને કહેવાય કે બહુ જ આગ્રહપૂર્ણ પરિસ્થિતિમાં છે. એટલે એ બધા જ મહર્ષિઓની ઉપસ્થિતિમાં એમને બધા જ ધર્મ વિશેના પ્રશ્નો પૂછે છે. એકચ્યુઅલી તો રહસ્ય ખોલવાની વાત છે. આપણે હજી મહત્વ સમજ્યા નથી આધ્યાત્મિક બાબતોનું, પણ આધ્યાત્મિક બાબતો બધી જ રહસ્યવાળી હોય છે. ઇટ ઇઝ ઓલ સિક્રેટ, કોન્ફિડેન્શિયલ, તમે જે કાંઈ પણ કહેવાય. આપણને લાગે કે એમાં શું છે, હું શરીર નથી, હું આત્મા છું, એમાં શું સિક્રેટ છે, શું કોન્ફિડેન્શિયલ છે? પૂછી જુઓ, પૃથ્વીના કદાચ 99% લોકોને આ બાબત ખબર જ નહીં હોય. ખબર હશે તો કે ઓહો યાદ નથી. અને બીજું કે કોના પાસેથી સાંભળીએ છીએ, રાઈટ સોર્સ પાસેથી જ્યારે મેસેજ આપણી પાસે આવે ત્યારે એ મેસેજ જે છે એકદમ પાવરફુલ હોય, તીરની જેમ આર પાર નીકળી જાય, રાઈટ? એટલે યુધિષ્ઠિર મહારાજ સાક્ષાત ધર્મરાજ હોવા છતાં ધર્મ વિશેના પ્રશ્નો એમને પૂછે છે. એમને અત્યારે બ્રહ્મમાં નાખવામાં આવ્યા છે યુધિષ્ઠિર મહારાજને. અને એકચ્યુઅલી જોવા જાઓ તો આવી પરિસ્થિતિમાં કોઈ માણસ જ્યારે બહુ જ પેઇનફુલ સિચ્યુએશનમાં હોય ત્યારે તમારે એને પ્રશ્નો પૂછવા જોઈએ. ઇનફેક્ટ તમે ચઈ કરીને જરૂરી હોય છતાંય પ્રશ્નો પૂછવાનું ટાળો. તમે એવું જોયું હશે કે ક્યારેક તમારા આપ્તજન સમજો કે હોસ્પિટલાઇઝ હોય અથવા તો ઘરમાં પણ એની તબિયત સારી ના હોય, માથું દુખતું હોય, તાવ આવ્યો હોય, તો તમે એને એવા પ્રશ્નો કરો કે ભાઈ આમ કરવું કે ના કરવું, આ કરવું તો કેવી રીતે કરવું, આમ કરશું તો શું થશે? તમે એને આરામ કરવા દો ને. અને યુધિષ્ઠિર મહારાજ તો સાક્ષાત ધર્મરાજ હતા. ધર્મ વિશે એમને પૂછવાની શું જરૂર છે, પહેલી વાત. અને બીજી વાત કે પૂછવું જ છે
તો ભીષ્મ પિતામહને આ પરિસ્થિતિમાં પૂછવાનું, જ્યારે એમને આટલી બધી જેને કહેવાય કે વેદનામાંથી પસાર થઈ રહેવું પડે છે. એટલે ઔચિત્ય જેને કહેવાય, ઔચિત્ય તો શું બને છે? ઔચિત્ય એ છે કે ભાઈ વ્યક્તિની પરિસ્થિતિ સારી હોય ત્યારે તમે એને કંઈક પૂછો, કંઈક તકલીફ આપો તો ચાલે, બરાબર. અહીંયા આગળ તો ભીષ્મ પિતામાં કેટલા દિવસથી અન્ન પણ નહીં લીધું, બરાબર. અને એમને પ્રશ્ન પૂછીને એમને તકલીફ આપવાનું કાર્ય ન કરવું જોઈએ. પણ ભગવાને પરિસ્થિતિ કેવી નિર્માણ કરી છે. શ્રી કૃષ્ણજીએ જે પરિસ્થિતિ નિર્માણ કરી છે એ જબરજસ્ત પરિસ્થિતિ છે. ભીષ્મ પિતામહને પૂછવા સિવાય યુધિષ્ઠિર મહારાજ પાસે બીજો કોઈ વિકલ્પ જ નથી. એટલા બધા ભ્રમિત અને અંદરથી એટલું બધું ચર્નિંગ ચાલી રહ્યું છે ને. ચર્નિંગ ખબર છે ને, પેલું છાસમાંથી માખણ કાઢવા માટે આપણે વલોવીએ, એટલું બધું વલોવાઈ રહ્યું છે ને હૃદયની અંદર, મસ્તિષ્કની અંદર, કે એમની પાસે બીજો કોઈ આશરો નથી. ને એમને સાક્ષાત જ્ઞાનના અવતાર એવા મહર્ષિ વેદવ્યાસે સમજાવ્યા, કાંઈ ના ઉતર્યું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણએ સમજાવ્યા, કાંઈ ના ઉતર્યું. રાઈટ. એમની પાસે બીજો કોઈ વિકલ્પ નતો. there was no option, there is no alternative. TINA, Tina, only this alternative to ask ભીષ્મ પિતામહ. યુધિષ્ઠિર મહારાજ પ્રશ્ન પૂછે અને ભીષ્મ પિતામહ બોલે, એની આતુરતાપૂર્વક રાહ જે છે કોણ જોઈ રહ્યું હતું? બધા ઋષિ મુનિઓ, શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ. ઋષિ મુનિઓ ખાસ કરીને, રાઈટ. વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે એ બધા તો ખાસ આયા જ હતા. અરે સાંભળીએ, મહાભાગવત, મહાજન, 12 મહાજનોમાંના એક, એ શરીર છોડી રહ્યા છે ને એ શું બોલશે? રાઈટ. જેમ તલ પાપડ સાંભળવા માટે એક એક શબ્દ, આમ પેલી ઉનાળામાં ધરતી ગરમ લાય જેવી તપી ગઈ હોય ને, અને પેલું વરસાદ આમ પડે, એક એક બૂંદ તુરંત આમ પડે એવી જ વરાળ થઈ જાય, રાઈટ. અને મસ્ત સુગંધ આવે. ક્યારે ભીષ્મ પિતામહ બોલે અને ક્યારે આપણે સાંભળીએ. એટલે બહુ જ મહત્વનો ગુણ ત્યાં ભેગા થયેલા મહર્ષિઓનો, ઋષિઓનો હતો કે શ્રવણમ માટે એ લોકો એકદમ આતુર હતા. જેવી રીતે પેલો મોરલો વરસાદ આવવાનો હોય ત્યારે ટેહું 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 બોલે, એવી રીતે એમના હૃદયમાં એકદમ જેને કહેવાય ને કે આતુરતા જાગી હતી કે ભીષ્મ પિતામહ બોલે. શ્રવણ કરવા માટેની ઉત્સુકતા હતી. ધીસ ઇઝ અ વેરી ગુડ ક્વોલિટી. પ્રભુપાદ સેઝ આપણે આવી ક્વોલિટી કેળવવી જોઈએ. ક્યારે? ભાગવતમ સાંભળતા હોઈએ ત્યારે, ભગવદ્ ગીતા સાંભળતા હોઈએ ત્યારે, યસ, ત્યારે તો જરૂર. પણ જ્યારે આપણે જપ કરતા હોઈએ ત્યારે પણ, કારણ કે હરે કૃષ્ણનો જપ એ મોટામાં મોટી કથા છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક એક શબ્દ એકદમ આતુરતાથી, એકદમ ઉત્સુકતાથી શ્રવણ કરવા માટે આપણે આપણી જાતને તૈયાર કરવી જોઈએ. એક હરે પણ સાંભળી લીધો, એક કૃષ્ણ પણ સાંભળી લીધો, પ્રભુપાદ કહે છે, then we are delivered, you know. તો એક જ સાંભળવાનું, શું કામ વારે વારે કરવાનું? એક જ વાર કૃષ્ણ બોલી લો. અરે ફાયદો આટલો બધો છે તો શું કામ વધારે ના લેવો? રાઈટ. So many of you are chanting 16 rounds. So really બહુ જ મહત્વનું છે કે આપણે આ ઉત્સુકતા કેળવીએ, આ આતુરતા કેળવીએ. આગલા દિવસે સફિશિયન્ટ ઊંઘ લઈએ તો આપણે જપ વખતે ઊંઘ ઓછી આવે. અગર ઊંઘ પૂરી ના હોય તો એ વખતે ઊંઘ આવે. રાઈટ. વી શુડ પ્લાન અવર શેડ્યુલ લાઈક ધેટ. તો ભીષ્મદેવને આગ્રહપૂર્ણ સ્વરમાં બોલતા જોઈ અને એકદમ રિયલાઇઝેશન થઈ ગયું કે એમને તો કીધું કે હું જઉં ત્યાં સુધી ઉભા રહો, મતલબ હમણાં જતા રહેશે. રાઈટ. કીધું છે કે હું જઉં ત્યાં સુધી ઉભા રહો, એટલે બહુ રાવ કદાચ ના બી જોડાવે ભગવાનને. કદાચ એમનું દિલ જે છે ભરાઈ ગયું હોય કે હા હવે કૃષ્ણજીના દર્શન બહુ સરસ થઈ ગયા, અદ્ભુત દર્શન થઈ ગયા, નાઉ ફિનિશ, આઈ કેન ગો. તો કૃષ્ણજી પ્રેરણા આપે છે યુધિષ્ઠિરના હૃદયમાં, રાઈટ, પ્રશ્ન પૂછવાની. આ બહુ જ મહત્વની વાત છે. ઉપયુક્ત પ્રશ્ન કરી શકવા. જો તદ્વિધિ પ્રણિપાતેન, પૂરું કરો ચાલો. પરિપ્રશ્નેન સેવયા.
ઉપદેશ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિના વેરી ગુડ, બહુ સરસ, થેન્ક યુ વેરી મચ. એકદમ અડધેથી ઉપાડી લેવાનું, ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? એ પ્રેરણા કૃષ્ણ આપે છે. મેં પોતે મારા વિષયમાં જોયું છે કે હું કૃષ્ણ કોન્શિયસનેસમાં નહોતો, અને પ્રભુપાદના એક વેરી સિનિયર ડિસાઇપલ અને મહાન ભક્ત જે છે, ઘરે જતા હતા ને, મતલબ કે હું બી ઉભો તો, બીજા એક ડિવોટી મને બુક સેલ કરવા માટે ઉભા હતા, રાઈટ? અને એમને મને બુક આપતા હતા, લો એમ કરીને. એટલી વારમાં એ ત્યાં આગળથી નીકળ્યા, પેલા ડિવોટી એકદમ રોડ ઉપર એમને દંડવત પ્રણામ કર્યા, અને મને એવું ના થયું કે હું પ્રણામ કરું. હજી મને એ યાદ છે કે કેવો, મતલબ કેટલું દુર્ભાગ્ય કહેવાય. પછી તો ક્યારે એમના દર્શન ના થયા, પણ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કૃષ્ણ જ્યાં સુધી હૃદયમાં આવીને પ્રેરણા ના કરે ત્યાં સુધી તમે ક્યાંથી કરી શકો, રાઈટ? પ્રણિપાતેન પરિપ્રશ્નેન, પ્રશ્ન પણ ના કરી શકો. સાચો પ્રશ્ન સાચી જગ્યાએ સાચી વ્યક્તિને કરવાની પ્રેરણા શ્રી કૃષ્ણ આપે છે, રાઈટ? એટલે ધેટ્સ વાય વી હેવ ટુ પ્રે ટુ કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ક્યારે શું કરવું, કેવી રીતે કરવું, શું કામ કરવું, એની પ્રેરણા એ આપે ને હૃદયમાં બેસીને. તો યુધિષ્ઠિર મહારાજને પ્રેરણા આપી છે, કારણ કે એમના પ્યોર ડિવોટી છે, રાઈટ? એમના ટ્રાન્સપરન્ટ મીડિયા છે. કૃષ્ણજીને જે કરાવવું હોય કૃષ્ણજી તુરંત કરાવી દે એમના થકી, હે ને? તો એમના હૃદયમાં બેસીને એમને પ્રેરણા આપી. પ્રભુપાદ કહે છે કે વી હેવ ટુ બીકમ લાઈક ધેટ, ડિવોટી લાઈક ધેટ, રાઈટ? કે શ્રી કૃષ્ણજીનો મેસેજ આપણે ટ્રાન્સપરન્ટલી પાસ કરી શકીએ. અને ભીષ્મદેવ જેવા ભગવત ભક્ત, પ્રભુપાદ કહે છે, સામાન્ય પુરુષોની જેમ જ રહે છે, પરંતુ મોટા મોટા મુનિઓ અને ઇવન વ્યાસદેવ કરતા પણ વધારે શ્રેષ્ઠ છે. પ્રભુપાદનો ભાવાર્થ કેટલો એક મહાજનના પદને ઉજાગર કરે છે. આમ તો લાગે ભીષ્મ પિતામહ તો કે આખું જીવન રાજનીતિ કરી, જન્મ્યા ત્યારથી રાજનીતિમાં જ હતા, અને કેટલા બધા યુદ્ધો કર્યા, અને કેટલા બધા લોકોને માર્યા, અને શું નથી કર્યું એમને. અને ઇવન કૌરવોના પક્ષેથી યુદ્ધ લડીને કેટલાય પાંડવોના સેનાના લોકોને એમને માર્યા, મહારથીઓને માર્યા એમને. શું નથી કર્યું એમને. એટલે લોકોને એવું લાગે કે આ તો સામાન્ય રાજનીતિજ્ઞ છે, એવું લાગે. પણ પ્રભુપાદ આપણને એલર્ટ કરે છે, ખબરદાર જો આવું વિચાર્યું તો. ભગવાનના મહાન ભક્ત છે, ભગવત ભક્ત. ભલે સામાન્ય પુરુષની જેમ એમને રાજનીતિમાં જીવન ગાળ્યું હોય, પણ જે પર્વતની ટોચ પર રહેવાવાળા જે ઋષિ મુનિઓ છે, અને ઇવન ભગવાનનો સાક્ષાત અવતાર એવા વ્યાસદેવ કરતા પણ અધિક શ્રેષ્ઠ કહીને પ્રભુપાદ ખરેખર આપણને પ્રેરણા આપે છે, કે આપણને કહે છે કે આપણે ભક્તને કેવી રીતે જોવા જોઈએ, ભક્ત પ્રત્યે કેવી રીતે આપણો અહોભાવ કેળવવો જોઈએ. વ્યાસદેવ કરતા પણ શ્રેષ્ઠ. અરે એમને તો કોઈ ગ્રંથની રચના નથી કરી, એમને તો કોઈ જેને કહેવાય કે ગુરુ પાસેથી જ્ઞાન લીધું એવું તો કંઈ આવ્યું નહીં ના. હી હેઝ ડન એવરીથિંગ, રાઈટ? અને ભગવાનના મહાન ભક્ત હતા, અને અત્યંત કષ્ટમય સ્થિતિમાં હતા, પ્રભુપાદ કહે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આગળ પ્રભુપાદ કહે છે એવું સિદ્ધ કરવા માંગે છે કે એમના જે શુદ્ધ ભક્તો હોય છે શ્રી કૃષ્ણજીના, એ કોઈ પણ પરિસ્થિતિમાં શરીર અને મનથી સંપૂર્ણપણે સ્વસ્થ રહી શકે છે. અને એના કારણે એ જીવનની કોઈ પણ અવસ્થામાં સાચી દિશા બતાવવા માટે સમર્થ હોય છે. ધીસ ઇઝ અમેઝિંગ. એક તો સમર્થ હોય છે, એક પહેલી વાત છે, અને બીજું સેવા કરવા માટે તૈયાર હોય છે. ભીષ્મ પિતામાં પોતે એવું માનતા નથી કે હું ભગવાનનો ભક્ત છું. એ કહે છે કે હું તો, મારું તો કોઈ રિલેશન બી નથી. શ્રી કૃષ્ણજી પાંડવોના લોહીના સંબંધે છે, પાંડવો ભગવાનના મહાન ભક્ત છે. એટલે યુધિષ્ઠિર મહારાજ પ્રશ્ન કરે, ધેટ મીન્સ સર્વિંગ ધ ડિવોટી ઓફ ધ લોર્ડ. યુધિષ્ઠિર મહારાજના પ્રશ્નનો જવાબ આપવો મતલબ ભગવાનના ભક્તને ની સેવા કરવી, મતલબ ભગવાનની સેવા કરવી. એટલે આવી કષ્ટમય પરિસ્થિતિમાં પણ એમને તુરંત જવાબ આપવાની ઈચ્છા છે. ઇમિડિયેટલી હી વોન્ટ ટુ સર્વ, પહેલી વાત. અને બીજું, હી ઇઝ કેપેબલ ટુ સર્વ. જો કરવાની ઈચ્છા હોવી એક વાત છે, મારે
ઘણું બધું ડોનેટ કરવું છે, પણ મારી પાસે હોય નહીં તો હું કેવી રીતે ડોનેટ કરું, રાઈટ? અથવા તો મારી પાસે છે પણ મારી પાસે ઈચ્છા નથી તો હું કેવી રીતે કરું? તો ભગવાન જે છે શક્તિ પણ આપે છે અને સામર્થ્ય પણ આપે છે અને જેને કહેવાય કે જ્ઞાન પણ આપે છે કે આ કરવું જોઈએ, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બાળ સંજ્ઞા ઉપર સૂતા હોવા છતાં એમને ખબર છે યુધિષ્ઠિર મહારાજના પ્રશ્નનો જવાબ આપવો એટલે ભગવાનના ભક્તની સેવા કરવી. સો હી ઇઝ રેડી ફોર ધેટ. અને બીજું, શરીરથી અને મનથી અલગ છે. એમને આગળના શ્લોકમાં શું કીધું? આપણને એક ગાઈડન્સ મળ્યું, હા, જેનાથી આ પુરવાર થાય છે કે પોતાને શરીરને મનથી અલગ કરે છે. શું કીધું એમને? મારો દેહ છોડું એ પ્રભુજી. હું આ શરીર નથી. હું આ શરીર છોડું ત્યાં સુધી તમે ઉભા રહો. ધેટ મીન્સ ક્લિયર કર્યું કે હું આ શરીર નથી. આટલી ક્રિસ્ટલ ક્લિયર થોટ પ્રોસેસ. ઇવન આપણે આપણા ખબર નહીં આપણે મરીશું ત્યારે પણ આપણા મનમાં હશે કે નહીં કે આપણે પણ બીજા આપણા સ્વજનો જેમને શરીર છોડ્યું છે ત્યારે પણ આપણે નથી જોયું, રાઈટ, કે હું આ દેહ નથી, રાઈટ? એટલે ભગવાન એમની જે બોડી કોન્શિયસનેસ છે, દેહાત્મ ભાવને ભગવાન અલગ કરી દે છે. And that we have to pray to Krishna, right? એ તો જીવતા જીવ પણ એ જ પરિસ્થિતિમાં હોય છે, જ્યારે સ્વસ્થ હોય ત્યારે પણ મૃત્યુ વખતે તો ડેફિનેટલી કૃષ્ણ gives that consciousness. આપણે જોયું હતું પ્રભુપાદ જ્યારે અંતિમ સમયમાં હોય છે ત્યારે એમના ડોક્ટર શું કહે છે, આઈધર હી વિલ બી લાઈક અ વેજીટેબલ, એક કોમા પરિસ્થિતિમાં હોય, ઓર એમને ચીખવું જોઈએ, એમને રાડો પાડવી જોઈએ, એટલું ભયંકર પેન હોવું જોઈએ એમના શરીરમાં. પેનના કારણે આમ તો શું થાય, ઘણીવાર માણસ બેભાન થઈ જાય, રાઈટ? એટલે એકદમ બહુ જ વધારે પેન થાય તો માણસ પોતાની કોન્શિયસનેસ, ચેતનાને ખોઈ દે છે, રાઈટ? ઘણીવાર ઇવન માનસિક વેદના બહુ વધી જાય, કોઈ પોતાનું ખાસ સ્વજન મૃત્યુ પામે અથવા એને કંઈક થાય તો લોકો બેભાન થઈ જતા હોય છે, રાઈટ? આપણે જોયું છે. ઇવન કૃષ્ણા બુકમાં આપણે જોઈએ કે જ્યારે કૃષ્ણજી કાલિયા નાગ સાથે યુદ્ધ કરવા માટે યમુનામાં કૂદી પડે છે ને ખબર સાંભળતા જ યશોદા મૈયા ઢળી પડે છે, રાઈટ? એટલે ફિઝિકલ એઝ વેલ એઝ મેન્ટલ, માનસિક રીતે પણ કંઈક આઘાત લાગે અથવા ભૌતિક રીતે પણ ખૂબ વેદના થાય તો વ્યક્તિ પોતાની ચેતના ગુમાવી દે છે. પણ ભક્તોના કેસમાં આવું નથી હોતું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદે એન્ડ એમના તમે એ વિડીયો જોયો હતો કે નહીં? હે, લગભગ બધાએ જોયો હશે, આઈ હોપ જોયો હશે, રાઈટ? અને પ્રભુપાદ કેવી રીતે એમની સિચ્યુએશન અમેઝિંગ. હા, અને ડોક્ટર કે હું વિચારી જ નથી શકતો કે કોઈ વ્યક્તિ પોતાના અંતિમ સમયમાં આટલું બધું કન્ટ્રીબ્યુટ કરી શકે. ભાગવતમના 10મા સ્કંદના એનું શું કહેવાય કે ડિસ્કોર્સ આપતા હોય છે. બહુ જ જેને કહેવાય કે is the perfection of one's eyesight. If I have And spiritual understanding, bathed in the Ganges, prominent in the body of a pure. Is extremely. I am not able to immediately lock it, but there is a wonderful video. So I will share maybe by tomorrow morning. Okay. અને એમના શિષ્યો બધા કેટલા બધા, આપણે ભક્તિતીર્થ ગોસ્વામી મહારાજની વાત થઈ હતી, રાઈટ? એમના વિડીયો પણ યુટ્યુબ પર છે. જસ્ટ બિફોર ફ્યુ અવર્સ ઓફ ડેથ એટલું એક્સ્ટેટિક કીર્તન, હરે કૃષ્ણ મહામંત્રનો જપ. અને ઈ સેઝ, યસ, આઈ એમ કમિંગ ટુ વૈકુંઠા, રાઈટ? તમાલ કૃષ્ણ ઇઝ વેલકમિંગ મી. We have entered into the Krishna Leela, right? રાધાનાથ સ્વામી મહારાજના હાથમાં હાથ પકડીને. અને બોન કેન્સર, પગ કપાઈ ગયા હતા, 5 કલાક થાય 16 માળા કરતા. He used to do till the last breath of his life. એટલે એમને દેખાય કે એમની બોડી કોન્શિયસનેસ છે જ નહીં. There is no body consciousness. આપણે બીજા પણ અમુક શિષ્યોની વાત થઈ રહી. નારાયણ સ્વામી શિષ્ય હતા અને પછી we had a discussion on Kadamkanand Swami Maharaj, right? He has a cancer and in a final stage, and he gives lectures and very much Krishna conscious life he lives. Krishna endows this capability, right? Krishna endows. એક તો શક્તિ આપે, શક્તિ ઇન ધ સેન્સ કે શરીરથી પૃથક જોવાની શક્તિ પોતાને, અને બીજું ઈચ્છા આપે કે ના, મારે છેલ્લા શ્વાસ સુધી કૃષ્ણ સેવા કરવી છે, રાઈટ? His Holiness Jayapataka Swami Maharaj,
ડોક્ટર્સ કે દે કાન્ટ ઇમેજિન. એમને જ્યારે ઇવન પેરાલિટિક એટેક થયો, ડોક્ટર કે નાઉ હી વિલ નેવર કમ અપ. અને એમનું 2 દિવસની અંદર તો એ જીબીસીની મિટિંગ એટેન્ડ કરવા માટે ઇવેન્ટ ટુ ચેન્નઈ. અને અત્યારે પણ જે સિચ્યુએશન છે, તમે જુઓ, એવરી ડે ઇવનિંગ દેર ઇઝ અ લાઈવ ચેતન ચરિતામૃત ક્લાસ બાય હિમ, યુટ્યુબ, રાઈટ? એવરી ડે. શું એક્ટિવ. હમણાં પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ એમને મળવા ગયા હતા, રાઈટ? સો એક્ટિવ, સો મચ ગાઈડિંગ. હાઉ દે કેન ડુ ઇટ? આપણે તો થોડું કંઈ થાય તો આપણે મતલબ કે જેને કહેવાય કે બોડી કોન્શિયસનેસ છોડી જ ના શકીએ. એટલે ધીસ ઇઝ ધ 2 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. થર્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ભગવાન ચાહતા હતા કે ભીષ્મદેવ દ્વારા યુધિષ્ઠિરની સમસ્યાઓનું સમાધાન થાય. અને યુધિષ્ઠિર મહારાજ જાણે કે ભગવાનના વિચારોને સમજી ગયા હોય એમ બીજા બધા જેને કહેવાય ને ધર્મના ધુરંધર ને ખેરખાઓ ત્યાં આગળ ઉપસ્થિત હતા, કોઈને નથી પૂછતા. એમને ખબર છે કે ઓહો વ્યાસદેવ આવ્યા છે, ઓહો નારદ મુનિ આવ્યા છે, ઓહો દેવલ આવ્યા છે, ઓહો અસિતજી આવ્યા છે, રાઈટ? બટ નો, નોટ આસ્કિંગ. હું તો ભીષ્મ પિતામહને જ પૂછીશ, ભલે એ બધા એમનાથી અધિક વિદ્વાન લાગે એને. કારણ કે આ યોજના પ્રભુપાદ લખે છે કોની છે? ચક્રધારી શ્રી કૃષ્ણની. પ્રભુપાદ બહુ સરસ. ચક્રધારી શ્રી કૃષ્ણ. કૃષ્ણ અદ્ભુત કર્મણા હે. કૃષ્ણેના અદ્ભુત કર્મના. હરી બોલ. વેરી નાઇસ. અને પોતાના ભક્તની મહિમાને સ્થાપિત કરવા માંગે છે ભગવાન. પ્રભુપાદ કેટલું સરસ ઉદાહરણ આપે છે કે કોઈ પણ પિતાની પોતાની તમે પ્રશંસા કરો. તમે કોઈના ઘરે જાઓ ને ત્યાં આગળના જે ગૃહસ્થ હોય, પ્રભુજી માતાજીની, એની પ્રશંસા કરો ને એના કરતાં એમના પુત્રની પ્રશંસા કરો તો એમને વધારે આનંદ થાય. આહા કેવો સરસ શ્લોક બોલે છે, અરે એ તો જપ કરે છે, તો દે વિલ બી મોર હેપી. તો માતા પિતાને હંમેશા એવું હોય કે મારો પુત્ર જે છે એ મારા કરતાં સવાયો બને, હે ને, અને મારા કરતાં વધારે ખ્યાતિ મેળવે, વધારે જેને કહેવાય કે શક્તિશાળી બને. તો ભગવાન પણ એવું ચાહે છે કે એમના ભક્તોની પૂજા એમની પોતાની પૂજા કરતાં વધારે મહત્વપૂર્ણ છે, રાઈટ? શિવજીને પણ જ્યારે પાર્વતીજી પ્રશ્ન પૂછે છે, આપણે 18 ડેઝમાં લઈએ છીએ કે સમસ્ત સૃષ્ટિમાં કોની આરાધના સૌથી શ્રેષ્ઠ છે? શિવજી શું કહે છે કે વિષ્ણુની આરાધના શ્રેષ્ઠ છે. અને પછી તરત કહે છે એના કરતાં પણ ત્વદીય, વિષ્ણુના જે ભક્ત છે એમની આરાધના એનાથી પણ શ્રેષ્ઠ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. કૃષ્ણ કોન્શિયસનેસમાં હરે કૃષ્ણ. પ્લીઝ ટેક કેર ઓફ યોર નોઇઝ. તો ભગવાન બહુ જ ક્લિયર છે કે મારી પાસે ડાયરેક્ટ એપ્રોચ કરવો નહીં. આગળ પણ પ્રભુપાદે એમના ભાવાર્થમાં કીધું હતું, રાઈટ? ડાયરેક્ટ એપ્રોચ ઇઝ નેવર એન્ટરટેન્ડ બાય કૃષ્ણ, રાઈટ? વી હેવ ટુ પાસ થ્રુ ડિવોટીસ. પરંપરા એટલા માટે જ મહત્વની છે. અને તમે ઇસ્કોનમાં શ્રી કૃષ્ણજીના ચિત્ર જોજો, ક્યારે જ કૃષ્ણજી એકલા નહીં હોય, સાથે રાધારાણી હોય, ગાય હોય, મોર હોય, રાઈટ? કોઈ ને કોઈ ભક્ત સાથે હોય. કારણ આધ્યાત્મિક જગતમાં તો આ બધા જ જે છે કોઈને કોઈ ભાવમાં ભગવાનની ભક્તિ સેવા કરતા હોય, રાઈટ? સો ઇટ હેઝ ટુ થ્રુ ડિવોટી. અને પ્રભુપાદ કહે છે એમના લેક્ચરમાં બી કે ધીસ ઇઝ ધ કી. આ ચાવી છે શ્રી કૃષ્ણજીને પહોંચવાની ચાવી છે. શું ચાવી છે? એમના ભક્તના થ્રુ એમને એપ્રોચ કરવાના. અને ભક્તના થ્રુ એપ્રોચ કરવા એટલે શું? ક્યાં શોધવા જવા? અરે આપણા ઘરમાં જ છે. શ્રીમદ ભાગવત, શ્રીમદ ભગવદ્ ગીતા સ્વરૂપે શ્રીલા પ્રભુપાદ સાક્ષાત ઉપસ્થિત છે. એમની સૂચનાઓ રૂપે સાક્ષાત ઉપસ્થિત છે. પ્રભુપાદ કહે છે મારી સૂચનાઓને ફોલો કરવા, કોઈ પણ વ્યક્તિ ગુરુની સૂચનાઓને ફોલો કરે, ધેટ મીન્સ એની ગુરુની પ્રત્યક્ષ ઉપસ્થિતિના આશીર્વાદ એની સાથે છે. પ્રભુપાદ એમ કહે છે કે હું મારા ગુરુને મારા જીવનમાં 4 થી 5 વખત જ મળ્યો છું. બહુ જ ક્લિયરલી પ્રભુપાદ લખે છે. પણ હું ક્યારેય મારા ગુરુથી અલગ નથી થયો. કેમ? તો કે મેં હંમેશા એમના આદેશોનું પાલન કર્યું છે. ઓલવેઝ આઈ હેવ ફોલોડ હિઝ કમાન્ડ. અને ધેટ્સ હાઉ એમને જે વ્યક્તિ એમને પત્ર લખ્યો હતો એમના શિષ્યએ કે તમારી અનુપસ્થિતિ અમને ખટે છે, તો કે હું તમારી સાથે જ છું. એઝ ફાર એઝ યુ આર ફોલોઈંગ માય ઇન્સ્ટ્રક્શન, યુ શુડ ફીલ ધેટ આઈ એમ વિથ યુ પર્સનલી, રાઈટ?
એટલે પ્રભુપાદના પુસ્તકો વાંચીને એમના જે આ ભાવાર્થ છે આપણે વાંચીએ છીએ એને આપણે એઝ ઇફ લાઈક પ્રભુપાદ આપણને ડાયરેક્ટલી કહી રહ્યા છે, પર્સનલી 1 to 1 કહી રહ્યા છે. એવું નહીં કે બધાને 1 to 1 મને પણ કહી રહ્યા છે, કીર્તિકુમાર પ્રભુને પણ કહી રહ્યા છે, લલિતકુમાર પ્રભુને પણ કહી રહ્યા છે, રાઈટ? ઓલ રચના માતાજી, એવરીબડી હી ઇઝ ટેલિંગ પર્સનલી કે એમના ભક્તોની પૂજા ભગવાનને એમના પોતાની પૂજા કરતા અધિક મહત્વપૂર્ણ લાગે છે. ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. એટલે પ્રભુપાદના જે આદેશ છે, લોકો કે શું કામ 16 માળા કરવાની? બીકોઝ પ્રભુપાદે કીધું છે, રાઈટ? પ્રભુપાદે કીધું છે ને, ઇફ યુ વિલ ફોલો, ડેફિનેટલી પ્રભુપાદ જે છે એ આપણી સાથે જ રહેશે ને હી વિલ ડ્રાઈવ અસ. આપણે કેવી રીતે આગળ વધવાનું છે આપણને તો ખબર નથી, આપણે તો મૂળ છીએ. કેમ મારી સુપરિત અંદર કેટલા કસાય પડેલા છે એ બી એટલું બી નોલેજ ના હોય આપણને. સો હી વિલ બ્રિંગ અસ આઉટ. સૌથી મહત્વનો પોઈન્ટ આ શ્લોકમાં શું છે? ભગવાનના ભક્તોની દ્વારા ભગવાનને પહોંચવાનો પ્રયત્ન કરવો, ભગવાનના ભક્તોની સેવા કરવાનો પ્રયત્ન કરવો, એમના પોતાના જે મિશન હોય. શા માટે અમરીશ પ્રભુ જે છે ફોર્ડ કંપનીના માલિક, એ શું કામ શ્રીલા પ્રભુપાદનું જે ડ્રીમ છે ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ, એને પૂરું કરવા માટે પોતાનું બધું જ બળ, ધન, સમય બધું લગાવી દીધે છે. આખા વિશ્વમાં એમને યાત્રા પણ કરી, ભારતમાં પણ આવ્યા હતા, આખા ભારતમાં પણ. હી બેગ્ડ, ધ ઓનર ઓફ ફોર્ડ કંપની પોતે પોતાનું બધું જ ઝીકી દીધા, પછી એ પોતે પાછા બધાની જોડે પર્સનલી, જેને કહેવાય ને કે ડોનેશન ઉઘરાવવા માટે ફર્યા, રાઈટ? વાય? શા માટે? પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ ઇઝ પર્સનલી દર વખતે દરેક ક્લાસમાં આવે છે, દરેક બેચમાં, હી પર્સનલી બેક્સ, રાઈટ? બેક્સ ફોર ધ ડોનેશન. ડોનેશન ફોર વોટ? ફોર કૃષ્ણ. ઇફ વી સર્વ એની ડિવોટીઝ પર્પસના, કે કોઈ ડિવોટીને કંઈક એનું મિશન હોય, કંઈક એને જોઈતું હોય, ઇફ વી ટ્રાય ટુ સર્વ હિમ, કૃષ્ણ વિલ બી પ્લીઝ મોર દેન વી આર ડાયરેક્ટલી સર્વિંગ કૃષ્ણ. પ્રભુપાદ કહે છે. શા માટે આટલા બધા લોકો પ્રભુપાદના મિશન માટે બધું છોડીને એમની પાછળ આવ્યા અને હજી પણ વધારે ને વધારે આવી રહ્યા છે, જે પ્રભુપાદે કીધું છે કરવા માટે? તમે જુઓ કેટલા બધા, there are so many. There are, I think, 800 sannyasis from IITs and all great institutions in Mumbai only. I think Chowpatty Center only, right? Why? Why they are able to live that? એમને ખબર છે કે પ્રભુપાદના આદેશો પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરશું તો ચોક્કસ મરસી મળશે. સો વી શુડ ઓલવેઝ પ્રે. માળા કરતા હોઈએ તો પહેલા પ્રભુપાદ પ્રણામ મંત્ર કરવો જોઈએ, રાઈટ? આપણે પંચતત્વ મંત્ર તો કરીએ જ છીએ, પણ એઝ વી હેવ કમ ધીસ મચ ઇન શ્રીમદ ભાગવતમ, આટલે આગળ આવ્યા છીએ તો એડિશનલ સૂચના, ઇટ ડઝન્ટ ટેક મચ ટાઈમ, રાઈટ? તો પંચતત્વ મંત્ર બોલો: શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. અને પછી નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિની નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય પ્રદેશતા. યુ શુડ રેસાઇટ સુમેરુ મણકા ઉપર, રાઈટ? કારણ કે એમના આશીર્વાદ મળે ને. પછી જ્યારે ગુરુ દીક્ષા લઈએ ત્યારે ગુરુનો પ્રણામ મંત્ર આવે, ધેટ વી શુડ એડ એટ ધ સ્ટાર્ટ. પછી 108 મંત્ર એમના થકી કરીએ છીએ, એમના ઓર્ડરથી કરીએ છીએ. બાય હિઝ ઓર્ડર આઈ એમ ડુઈંગ લાઈક ધેટ. ઓકે, ચાલો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય, શ્લોક નંબર 26. બહુ સરસ શ્લોક છે. પુરુષ સ્વભાવ વિહિતાન પુરુષ સ્વભાવ યથાવર્ણમ યથાશ્રમમ યથાશ્રમમ વૈરાગ્યારાગોપાધિભ્યામ વૈરાગ્યારાગોપાધિભ્યામ
आम्नातो भयलक्षणान् लक्षणान् पुरुष स्वभाव विहितान् यथा वर्णं यथा श्रमम् वैराग्य रागोपाधिभ्याम् आम्नातो भयलक्षणान् पुरुष स्वभाव विहितान् यथा वर्णं यथा श्रमम् वैराग्य रागोपाधिभ्याम् आम्नातो भयलक्षणान् प्रभु जी पुरुष स्वभाव गीता यथा वर्णम यथा श्रमम वैराग्य रागोपाधिभ्याम आम्नातो भयलक्षणान् પુરુષ સ્વભાવ વિહિતાન યથા વર્ણમ યથા શ્રમમ વૈરાગ્ય રાગોપાધિભ્યામ મામનાતો ભયલક્ષણાન પુરુષ સ્વભાવ વિહિતાન यथा वर्णं यथा श्रमम् वैराग्य रागोपाधिभ्याम् आम्नातो भयलक्षणान् पुरुष स्वभाव विहितान् यथा वर्णं यथा श्रमम् वैराग्य रागोपाधिभ्याम् आम्नातो भयलक्षणान् पुरुष
स्वभाव विहितान् यथा वर्णं यथा यथाश्रमम् वैराग्य रागोपादिभ्याम् आम्नतो भयलक्षणान् માતાજી પુરુષ સ્વભાવ વિહિતાન વિદ્યાવર્ણ યશાશ્રમમ यथाश्रमम् वैराग्य रागोपादिभ्याम् अम्नातो भयलक्षणान् માતાજી પુરુષ સ્વભાવ વિહિતાન યથા વર્ણમ યથાશ્રમમ यथाश्रमम् વૈરાગ્ય રાગોપાદિભ્યા આમનાતો ભયલક્ષણાન પુરુષસ્વભાવ વિહિતાન યથાવર્ણ યથાશ્રમમ વૈરાગ્ય રાગોપાધિભ્યામ મામનાતો ભયલક્ષણાન પુરુષ સ્વભાવ વિહિતાન યથાવર્ણમ યથાશ્રમમ વૈરાગ્ય રાગોપાધિભ્યામ આમનાતો ભયલક્ષણાન પુરુષ સ્વભાવ વિહિતાન યથાવર્ણમ યથાશ્રમમ પુરુષ સ્વભાવ વિહિતાન યથાશ્રમમ વૈરાગ્ય રાગોપાધિભ્યામ આમનાતો ભયલક્ષણાન પ્રભુજી મને શ્લોક વૈરાગ્ય
स्वभाव विहितान् यथा वर्णं यथाश्रमम् यथाश्रमम् वैराग्यरागुपाधिभ्याम् आम्नातो भयलक्षणान् पुरुष स्वभाव विहितान् यथा वर्ण यथाश्रमम् पुरुषस्वभाव विहितान् यथा वर्णं यथाश्रमम् वैराग्यरागोपाधिम्यामाम्नातो भयलक्षणान् वैराग्यरागोपाधिभ्याम् आम्नातो भयलक्षणान् पुरुष स्वभाव विहितान् यथा वर्णं यथाश्रमम् वैराग्यरागोपाधिभ्याम् आम्नातो भयलक्षणान् पुरुषस्य भाव विहितान् यथा वर्णं यथाश्रमम् वैराग्योपाधिभ्यामाम्नातो भयलक्षणान् पुरुषस्वभावि विहितान् यथा वर्ण यथाश्रमम् वैरागरागुपाधिभ्यामाम्नातो भयलक्षणान् क्या पी थी? मैं पी थी, क्या पी थी? अंदर आते पी ली थी। हरे कृष्ण। Okay, let's પુરુષ મનુષ્ય સ્વભાવ પોતાના ગુણોથી વિહિતાન વર્ણવેલા યથા ના પ્રમાણ વર્ણમ વર્ણ યથા ના પ્રમાણે આશ્રમમ આશ્રમ વૈરાગ્ય વૈરાગ્ય રાગ આસક્તિ ઉપાધિભ્યામ આવા નામોથી આમનત પદ્ધતિસર ઉભય બંને લક્ષણાન લક્ષણો મહારાજ યુધિષ્ઠિરના પૂછવાથી અનુવાદ બાય હિઝ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી શીલા પ્રભુપાદ કી જય. મહારાજ યુધિષ્ઠિરના પૂછવાથી ભીષ્મદેવે પહેલા તો વ્યક્તિની યોગ્યતા પ્રમાણે જીવનના વર્ણાશ્રમ વિભાગોની વ્યાખ્યા કરી. પછી તેમણે વૈરાગ્ય દ્વારા
નિવૃત્તિ અને રાગ દ્વારા પ્રવૃત્તિની વ્યવસ્થિત રીતે સમજૂતી આપી. વેરી નાઇસ. વૈરાગ્ય દ્વારા નિવૃત્તિ અને રાગ દ્વારા પ્રવૃત્તિ. યસ, હેમા માતાજીએ પહેલા રેસ કર્યો તો, પછી શોભા માતાજીએ રેસ કર્યો. વાંચો ચાલો. હરે હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદ કી જય. ભગવાન પોતાની યોજના મુજબ ભગવદ ગીતા 4.13 જીવનના 4 વર્ણો અને 4 આશ્રમોની પદ્ધતિ દરેક વ્યક્તિના આધ્યાત્મિક ગુણોને ઉન્નત કરવા માટે છે કે જેથી તેને પોતાના દિવ્ય આત્મ સ્વરૂપનું ધીમે ધીમે ભાન થાય અને તેથી એ પ્રમાણે ભૌતિક બંધનોમાંથી મુક્તિ મેળવવા માટે તે કામ કરે છે. લગભગ બધા જ પુરાણોમાં આ વિષય એ જ ભાવનાથી નિરૂપાયો છે અને તે જ રીતે મહાભારતમાં શાંતિ પર્વમાં 60મા અધ્યાયથી શરૂ કરીને ભીષ્મદેવે વધારે વિસ્તારપૂર્વક તેનું નિરૂપણ કર્યું છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ. આપણે આની ચર્ચા આવતીકાલે લેશું. ઓલરેડી ટાઈમ અપ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રણામ. અને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.